નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ લાઈવ સાથે હું છું દીપા. મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો સુરત તરફથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સેફટીના મુદ્દે ફાયર વિભાગની લાલ આંખ હાલ સામે આવી રહી છે. હોસ્પિટલો અને મોલ્સમાં સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવી સિવિલમાં ફાયર સેફટીની અવગણના થતી હોય તેવું લાગી રહ્યું છે. બાળકોના વિભાગમાં ફાયર સેફટીના સાધનો આગની ઘટનામાં નકામા સાબિત થઈ શકે છે સાધનો તેવી પણ હાલ સામે વાત આવી રહી છે. તો આમ સુરતમાં જે રીતે પહેલા પણ ફાયર આગની જે રીતે ઘટનાઓ બની હતી અને તે બાદ પણ અત્યાર સુધી આંખ આડા કાનની સ્થિતિ દેખાઈ રહી છે. નવી સિવિલમાં ફાયર સેફટીની ધરાર અવગણના થઈ રહી છે. બાળકોના વિભાગમાં ફાયર સેફટીના સાધનો ઓવરડેટ હોય તેવું હાલ સામે આવ્યું છે. તો આજ અંગે વધુ વિગતો સાથે સંજય મહંત જોડાઈ ગયા છે. જી સંજય, જણાવશો જે પ્રકારે સુરતમાં પહેલા પણ આ જ પ્રકારે આગની ઘટના સામે આવી હતી અને તેમ છતાં પણ દુકાનો, મોલ અને હોસ્પિટલમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે, આ અંગેની વિગતો જણાવશો. સુરત મહાનગરની જો વાત કરીએ તો શહેરમાં વારંવાર ફાયરની ઘટના બનતી હોય છે. આગની ઘટનામાં સૌથી વધુ સખત પરિશ્રમ ફાયર વિભાગે કરવો પડતો હોય છે. ફાયર વિભાગ દ્વારા સતત ચકાસણી કરવામાં આવતી હોય છે. ફાયર સેફટીના જે સાધનો છે એ ઉપલબ્ધ છે કે નહીં અને જે ઉપલબ્ધ છે એ ખરેખર કાર્યરત છે કે નહીં એની ચકાસણી કરવામાં આવતી હોય છે. પરંતુ નોટિસ આપ્યા બાદ પણ શોપિંગ મોલ, હોસ્પિટલ કે અન્ય જે જગ્યાઓ છે ત્યાં ફાયર સેફટીના સાધનો ઉપલબ્ધ નહીં થતાં હવે ફાયર વિભાગ સખ્ત હાથે કાર્યવાહી કરી રહ્યું છે અને નોટિસ આપ્યા બાદ પણ જે ફાયર સેફટી નથી ઉપલબ્ધ કરાવતા એમની સામે સીલિંગની કાર્યવાહી હાથ ધરી છે. આપણી સાથે હાલ જોડાયા છે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના ચીફ ફાયર ઓફિસર બીકે પરીખ સાહેબ, એમની સાથે વાત કરીશું. પરીખ સાહેબ, કયા પ્રકારનો માહોલ સુરતમાં જોવા મળે છે ખાસ કરીને ફાયર સેફટીને લઈને? એ આગા માર્કેટ કી ઘટના કે બાદ મેં ફિર અર્પિત હોસ્પિટલ દિલ્હી મેં હુઆ, અભી હાલ મેં દો દિન પહેલે અહેમદાબાદ મેં હુઆ, આજ બડોદરા મેં ભી હોસ્પિટલ મેં ફાયર હુઆ થા. તો ઇસકો ચલતે હમ લોગ સબ જગહ ફાયર સિસ્ટમ કા ચકાસણી કર રહે થે. ઉસમેં સે જિન બિલ્ડિંગો મેં હાઈરાઇજ શોપિંગ સેન્ટર હૈ જિનમેં સિસ્ટમ નહીં થા ફાયર કા બિલકુલ ભી, તો ઉસકો હમને નોટિસ દિયા થા. દિસંબર મેં દિયા, ફિર ફરવરી મેં ફિર એક દોબારા સે નોટિસ દિયા, ઓર ઉસકે બાદ ભી જિન લોગો ને સિસ્ટમ નહીં લગાયા ઓર જો ફાયર વિભાગ સે આકે ઓર ઇસ તરહ કા કોઈ સલાહ ભી નહીં લી કે ક્યા લગાના હૈ સિસ્ટમ ઉસમેં, તો ઉન બિલ્ડિંગો મેં હમને સીલ કિયા પબ્લિક કી સેફટી કો દેખતે હુએ. સર, જો ફાયર સેફટી કે સાધન હોતે હૈ જો બોતલ હોતી હૈ ઉસપે ઉસકે ઉપર જો ડ્યુ ડેટ લિખી હોતી હૈ વો ડ્યુ ડેટ બીત જાને કે બાદ ભી રિફિલિંગ નહીં હો પા રહી હૈ, એસા સુરત નવી સિવિલ હોસ્પિટલ મેં ભી દેખને કો મિલ રહા હૈ. હા, જો હોસ્પિટલ હૈ, હોસ્પિટલ મેં ભી હમને કરીબ 160 હોસ્પિટલ ચેક કિયે ઓર ચેકિંગ કે બાદ મેં 114 મેં હમને નોટિસ દિયા જિસમે સિસ્ટમ નહીં થા ઓર ઉસમે સે 74 ને લગાયા સિસ્ટમ નોટિસ દેને કે બાદ મેં, બાકી બચે હુએ જો હૈ ઉનકો દોબારા સે નોટિસ દિયા ઉસકે ભી ખિલાફ કાર્યવાહી કરેંગે. સુરત નવી હોસ્પિટલ સિવિલ જો ઉસકા NICU ડિપાર્ટમેન્ટ હૈ વહાં પે જો બોતલ લગી હુઈ હૈ વો અપ્રિલ કી 12 તારીખ કો ઉસકા ડ્યુ ડેટ ઓવર હો ગયા હૈ, અભી તક વો રિફિલિંગ નહીં હો પાઈ હૈ. હા, તો સિવિલ હોસ્પિટલ મેં ભી હમને નોટિસ દિયા, દો બાર નોટિસ દિયા ઓર વહાં ભી આગે કાર્યવાહી કરેંગે. સર, આગે કિસ પ્રકાર કે કાર્યવાહી હોગી? સુરત મેં ફાયર વિભાગ બહુ સારી નોટિસે દે રહા હૈ લેકિન ફાયર સેફટી લગાને મેં લોગ અભી તક જાગૃત નહીં હો પા રહે હૈ. નહીં, અભી સીલિંગ કા કાર્યવાહી ચાલુ હૈ, જો સીલિંગ કે બાદ જો ભી હૈ બિલ્ડિંગ કા હમ લોગ તભી ખોલતે હૈ જબ તક વો સિસ્ટમ લગાને કો એગ્રી નહીં હોતે, કામ ચાલુ હો જાતા હૈ ઓર સિસ્ટમ લગા લેતે હૈ ઉસકે બાદ હી સીલિંગ ખોલતે હૈ હમ લોગ. સર, આજ સીલિંગ કે કાર્યવાહી હુઈ, વરાછા મેં એક કિસ્સા સામને આયા કે એક બંદા દુકાન કે અંદર હી રહે ગયા. હા, બોસ અભી સીલિંગ જબ હમ લોગ કરને ગયે થે તો બહાર સે લોક કિયા હુઆ થા ઓર ઉસ પે સીલ મારા થા, બાદ મેં ધ્યાન આયા કે અંદર કોઈ લેબર હૈ વો અંદર થા દુકાન કે અંદર, તો બહોત સી જગહ એસી હૈ કે ઉનકો રહેને કે લિયે જગહ નહીં હૈ ઓર દુકાન કે અંદર હી રખતે હૈ વો. સર, સીલિંગ કી કાર્યવાહી હો ચુકી હૈ ઓર બહાર કાફી સારે લોગ ખડે હૈ જો આપસે પેશકસ કરને આયે? હા, અભી ઉન લોગો કા કહેના હૈ કે હમ લોગ સિસ્ટમ લગાને કો તૈયાર હૈ, તો અભી આને કે બાદ મેં ઉપર હાયર લેવલ પે ડિસિઝન લેતે હૈ કે આગે કી કાર્યવાહી કરને કે લિયે. તો આ હતા સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગના ચીફ ફાયર ઓફિસર બીકે પરીખ, જેવું કહી રહ્યા છે કે ફાયર
સેફટી અંગેની નોટિસ આપ્યા પછી પણ જો કોઈ ફાયર સેફટી ન લગાવે તો કડક કાર્યવાહી કરવા માટે ફાયર વિભાગ હવે સજ્જ થઈ રહ્યું છે અને સીલિંગની કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ જ રહેશે. જી સંજય, જો વાત કરવામાં આવે તો 160 જેટલી હોસ્પિટલો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તેવું ફાયર ચીફ જે ઓફિસર છે તેમનું કહેવું છે, અને તેમાં 114 એવી હોસ્પિટલો હતી જેમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો હતો. ત્યારે કહી શકાય કે જે સંચાલકો છે હોસ્પિટલોના તે આંખ આડા કાન કરી રહ્યા છે અને દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ચોક્કસ સ્પષ્ટપણે કહી શકાય કે જે હોસ્પિટલના સંચાલકો છે, ફાયર વિભાગ વારંવાર નોટિસ આપતો હોય છે, સમયાંતરે ચેકિંગ પણ કરવામાં આવતું હોય છે, પરંતુ ચેકિંગ બાદ જો ફાયર સેફટીનો અભાવ જોવા મળે તો એમને નોટિસ આપવામાં આવતી હોય છે, પરંતુ નોટિસ બાદ પણ તેઓ ફાયર સેફટી મૂકવામાં ક્યાંક ને ક્યાંક કચાશ કરી રહ્યા છે, અથવા તો એવું કહી શકાય કે ફાયર વિભાગની જે નોટિસ છે તેને એ લોકો સહજતાથી લઈ રહ્યા છે. પરંતુ જે ગંભીર બાબત છે, જો આગ લાગે, હોસ્પિટલમાં આગ લાગે તો જાનહાનીનો મોટો પ્રશ્ન ઉપસ્થિત થાય એમ છે, અને છેવટે જે ઘટનાઓ બની રહી છે બરોડામાં બની, અમદાવાદમાં બની, એટલા માટે સુરત ફાયર વિભાગ જે હવે સક્રિય થયું છે અને જેમણે નોટિસ આપ્યા બાદ પણ ફાયર સેફટી નથી ઉપલબ્ધ કરાવી એમની સામે હવે સખત કાર્યવાહી કરવાના એંધાણ આપી રહ્યું છે. જી બિલકુલ સંજય, આભાર માહિતી આપવા માટે. તો સુરતમાં ફાયર વિભાગનો સપાટો બોલાવવામાં આવ્યો છે. હોસ્પિટલો અને મોલ્સમાં સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવી સિવિલમાં ફાયર સેફટીની ધરાર અવગણના થઈ રહી છે. બાળકોના વિભાગમાં જ ફાયર સેફટીના સાધનો જે છે તે ઓવરડેટ છે.